આજે સરસ મજાનું લીંબુનું અથાણું કે જે તમે આખું વર્ષ સ્ટોર કરી શકો ને એકદમ પરફેક્ટ રેસીપી છે. એટલું ટેસ્ટી બનશે કે શાક વગર પણ એક રોટલી તમારેથી વધારે ખવાઈ જશે. તો ચલો રેસીપી જોઈએ. કેમ છો બધા? હું છું નિરાલી દુધાળ. ટ્રેઝરફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો લીંબુના અથાણાની રેસીપી હું મારા સાસુમા પાસેથી શીખી હતી અને આજે તમને શીખવાડવા જઈ રહી છું. તો બે પ્રકારના લીંબુ છે, નાના અને મોટા. તો જુઓ, એક મોટા છે અને એક નાના છે. તો બંને પ્રકારના લીંબુનું અથાણું આપણે અલગ અલગ રીતે તેને પહેલાં બોળીશું. તો મેં મોટા લીંબુ લીધા છે, તેને આથવાના છે આપણે. તો આ મોટા લીંબુ છે ને તેને આ જુઓ આપણે આવી રીતે કટ કરીશું. અને મોટા લીંબુ પણ 1 કિલો છે અને નાના લીંબુ પણ 1 કિલો છે. આવી રીતે 4 ભાગ કરીને આ રીતે કટ કરવાનું છે, એક ઊભો અને એક આડો. તો આવી રીતે જ આપણે બધા લીંબુને કટ કરીશું અને સેજ નીચે સુધી આપણે તેનો કટ આપીશું. તો આ રીતે બધા જ લીંબુ મેં જુઓ કટ કરી લીધા છે અને હવે તેને આપણે સાઈડમાં મૂકી થોડી નાની સાઈઝના લીંબુ છે ને તેને કટ કરવાના છે. તો આ લીંબુને પણ આપણે અલગ રીતે કટ કરીશું. તો તેને છે ને આ રીતે આપણે 4 ભાગ કરી લેવાના છે, 4 ચીરું કરવાની છે. તો આ પ્રકારે બંને પ્રકારથી આપણે અલગ અલગ લીંબુને કટ કર્યા છે. હવે જે આ ચીરુવાળા લીંબુ છે કે જે સાઇઝમાં નાના હતા તેમાં આપણે હળદર મીઠું કરીને આથવાના છે. તો અહીં હું 2 ચમચી જેટલો હળદર પાવડર લઈ રહી છું અને મીઠું મેં 2.5 ચમચી જેટલું લીધું છે. અને જ્યારે આપણે આથીએ ને જ્યારે જો તમને અલગ થોડુંક લાગે કે થોડું કડવાશ જેવો ટેસ્ટ વધારે લાગતો હોય તો 1 ચમચી તમે નાખી શકો છો. હવે સરસ રીતે આપણે ઉપર નીચે કરીને આવી રીતે હળદર મીઠુંને મિક્સ કરી લઈશું. હાથથી પણ તમે કરી શકો. હવે તેને સાઈડમાં મૂકીને જે આપણે 4 ચીરી આ રીતે કર્યા છે, જેને આખા લીંબુ રાખ્યા છે, તેમાં જુઓ તમે હળદર મીઠું ભેગા કરીને પણ ભરી શકો. અત્યારે આપણે ભરવાની માથાકૂટ કરવાની નથી. તો આ પ્રમાણે હું 5 ચમચી જેટલું મીઠું નાખી રહી છું. તો મીઠું નખાઈ ગયા બાદ આપણે હળદર કરીશું. તો મેં 2.5 ચમચી જેટલી હળદર લીધી છે અને સરસ રીતે જુઓ આવી રીતે છૂટું જ આપણે મિક્સ કરવાનું છે. ઘણીવાર આપણે તેને ભરીને પણ પહેલાંના સમયમાં દાદીમાની રીતેથી કરતા અને મારા સાસુ પણ ભરતા, પરંતુ આવી રીતે આપણે કરીશું. તો લીંબુ જુઓ આવી રીતે આપણે જારમાં ભરીશું અને સેજ ઉપરથી આવી રીતે દબાવી દેવાનું છે. તો બંને લીંબુને આપણે આવી રીતે કાચની બરણીમાં જ ભરવાના છે. કાચની બરણીને પહેલાં ધોઈને સ્વચ્છ ને કોરી કરી લેવાની અને ત્યારબાદ જ લીંબુને આપણે ભરવાના છે. અને જે પણ કંઈ આ રીતે થોડું મીઠું હળદર બચી જતા હોય તે પણ આપણે અંદર નાખી દેવાના છે. તો એવી રીતે ચીરુવાળા લીંબુ ભર્યા પછી આપણે આખા લીંબુને પણ ભરીને ઉપરથી તેને પણ આપણે પ્રેસ કરીશું અને જે કંઈ હળદર મીઠું બચે છે તેને પણ અંદર નાખી દેવાના છે. તો 15 થી 18 દિવસ માટે આ લીંબુને આપણે રાખવાના છે. અને ત્યારબાદ આ જે લીંબુ છે તેનું ઢાંકણ આપણે બંને જારને બંધ કરીશું અને ઉપર નીચે હલાવવાના છે. તો હલાવવાથી શું થશે, એકબીજામાં સરસ રીતે હળદર મીઠું ઉપર નીચેથી ભળતા જશે અને એકદમ સરસ તે ગળી જશે. તમે જુઓ તેને હલાવવાના કઈ રીતે છે, તો આવી રીતે ઉપર નીચે કરીને હલાવવાના છે. એટલે સરસ રીતે હળદર મીઠું 18 દિવસમાં ભળી જતા હોય છે. તો સરસ રીતે આવી રીતે લીંબુને આપણે આથી લેવાના છે. તો એક્ઝેક્ટ 18 દિવસ પછી આપણે જોઈએ ને તો લીંબુ કેવા થયા છે આથવામાં પણ તે જોઈ લઈશું આપણે. તો સરસ રીતે લીંબુને આપણે જુઓ સેજ દબાવીને સેજ આ રીતે પ્રેસ કરીએ એટલે લીંબુ સરસ રીતે કટ થઈ જાય છે. તો આવી રીતે એકદમ સોફ્ટ લીંબુ થઈ જવું જોઈએ અને એકદમ સરસ રીતે તે તૂટી પણ જઈ રહ્યું છે. તો આ રીતે જે ચીરુવાળા લીંબુ છે એ તો તૂટી જાય છે. અને હવે આખા લીંબુ છે તેને પણ જોઈ લઈએ. તો આવી રીતે જુઓ આપણે તેને હલાવીને આથ્યા હતા. તો આ વાતનું ધ્યાન રાખજો અને ઢાંકણ પણ ખોલી લેવાનું એટલે તેની અંદરની હવા નીકળીને નવી હવા તેમાં આવી જાય. અને જે આખું લીંબુ છે તેને પણ આપણે તોડીને સેજ ચેક કરી લઈએ. તો જુઓ એકદમ સરસ રીતે તે પણ તૂટી ગયું છે. તો અત્યારે છે ને આપણે જે ચીરુવાળા લીંબુ છે ને તેનું આપણે અથાણું બનાવીશું અને જે આખા લીંબુ છે તેને એઝ ઇટ ઇઝ જ રાખીશું. તો લીંબુ આ પ્રમાણે 2 પ્રકારે તેને આથી શકાય છે. અને કાણાવાળી છાવણીમાં જે ચીરુવાળા લીંબુ છે તેને લઈને આપણે 2 પાણી વડે તેને ધોઈ લેવાના છે, જેથી વધારાની જે ખટાશ છે ને તે નીકળી જશે અને ઉપરથી ચીકાશ પણ દૂર થઈ જશે. હવે આ રીતે 15 મિનિટ તેને રાખી મૂકીશું. ત્યાં સુધીમાં જુઓ જે પાણી નીકળ્યું છે ને તેને જે તમારા ઘરમાં તાંબા પિત્તળના વાસણ હોય તેને સ્વચ્છ રીતે તમે આ રીતે ક્લીન કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે તેનો જે ડોળ રહેલો હોય એ પણ તમે જોઈ શકો કે એકદમ બ્લેક આવ્યો છે. અને આ પાણી છે તેને પ્લાસ્ટિકની બોટલમાં ભરીને તમે સાચવી શકો છો અથવા તો દાળ ભાત શાક કરો તેમાં પણ તમે એડ કરી શકો છો. હવે જુઓ જે આખા લીંબુ છે ને તેને આપણે એમ જ રાખવાના છે અથવા જે સાઈડમાં થોડું પાણી આપણે કાઢ્યું તેને આમાં નાખીને તેને તમે આખું વરસ સાચવી શકો છો. અને તડકામાં આવી રીતે બધી જ ચીરુને આપણે સૂકી દેવાની. ત્યારબાદ આપણે તેને અથાણાનો મસાલો કરી લઈએ. તો અહીં મેં 100 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. તેમાં આપણે હવે ફરતા મિક્સિંગ બાઉલમાં આ રીતે પાથરવાના છે. ત્યારબાદ 1.5 ચમચી જેટલું મીઠું પણ આ રીતે ફરતું પાથરીશું. 1 ચમચી જેટલા મરી લઈ લેવાના છે, તેને પણ ફરતા આવી રીતે એડ કરીશું. અને 8 થી 10 લવિંગ લેવાના છે અને 1.25 ચમચી એટલે કે 1 ટીસ્પૂન
ઉપર 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લઈ લેશું, સાથે 2 સૂકા લાલ મરચાં લેવાના છે અને અહીં મેં 500 ગ્રામ જેટલું શીંગ તેલ લીધું છે. તેને ધુવાડા નીકળે એવું આપણે ગરમ કરવાનું છે. અને અથવા જો મરીનો દાણો નાખીએ તો એકદમ સરસ રીતે તે ઉપર આવી જવો જોઈએ, નાખ્યા ભેગું જ. તો સરસ રીતે તેલ ગરમ થઈ જાય એટલે થોડી સેકન્ડો માટે તેને પાછું પડવા દઈને તરત જ તેલ એડ કરી તેને ઢાંકી દેશું. અને પછી જોઈએ તો સરસ રીતે મેથીના કુરિયા થોડા લાલાશ પડતા શેકાઈ જશે. અને મેથીના કુરિયા જો પ્રોપરલી શેકાયા હોય તો જ તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકો છો. હવે તરત જ આપણે પાછું તેને ઢાંકી દેવાનું છે. તો સરસ રીતે શેકાઈ ગયા છે, હવે ઢાંકી દેશું. અને 4-5 કલાક માટે જુઓ તમે લીંબુના જે આપણે ચીર્યા છે તે સરસ રીતે સુકાઈ જશે. અને આપણે 4 થી 5 જ કલાક તેને સૂકવવાના છે, એટલે તેનું જ્યુસી છે તેમાં જ્યુસીપણું છે તે રહેવું જોઈએ. જો વધારે સુકાઈ જાય ને તો ખાવામાં તે થોડા ચવડ લાગતા હોય. તો આ પ્રમાણે આપણે 4-5 કલાક તેને સૂકવવાના છે. અને હાથ મારો ક્લીન આવી રહ્યો છે. અને જ્યારે આ મસાલો છે ને તે થોડો ગરમ હોય ત્યારે જ તેમાં આપણે મરચું છે કે અધર મસાલા તેમાં એડ કરીશું. તો થોડો ગરમ છે ત્યાં સુધી આપણે અડધા કપ જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે. થોડું તીખું હોય એવું એડ કરીશું, એટલે ખાટું, થોડું તીખું અને થોડું ખરહુરું એવું જો અથાણું હોય તો મસ્ત મજાનું લાગતું હોય છે. 3 ચમચી જેટલી ઝીણી વરિયાળી, 2 ચમચી જેટલા આખા ધાણા અને 240 ગ્રામ જેટલી મેં ખડી સાકર લીધી છે અને તેને દળી છે અને તેનો પાવડર બનાવ્યો છે. તેને પણ આપણે એડ કરીને મિક્સ કરી દેશું. એટલે ગળચટ્ટું ખાટું મીઠું આ લીંબુનું અથાણું ખરેખર અત્યારે ચોમાસામાં લીંબુ આથીને જ્યારે શિયાળામાં તમે ખાઓ ને ત્યારે એટલું મસ્ત મજાનું લાગતું હોય છે. તો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે તેને એકદમ ઠંડુ થવા દેશું. અને થોડું એવું ઠંડુ થઈ જાય એટલે કે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યારે જ આપણે જે સૂકવેલા લીંબુ છે તેને એમાં એડ કરીશું. તો અથાણાને જોઈને જ મોઢામાં પાણી આવી જાય અને એકદમ પરફેક્ટ રેસીપી છે. તો આ રીત મેં મારા સાસુ પાસેથી શીખી હતી કે જોતા જ તમારા મોઢામાં પાણી આવી જાય. અને લીંબુને 2 પ્રકારે આથવાની એકદમ પરફેક્ટ તેનો મસાલો. તો ખૂબ સરસ એવી આ રેસીપી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે થોડું અથાણું ટેસ્ટ કરીને જોતા તે સેજ મને મોળું લાગ્યું છે એટલે 1.5 ચમચી જેટલું હું મીઠું એડ કરીશ અને તેને સરસ રીતે મિક્સ કરી લેશું. તો ખૂબ સરસ મજાનું આ અથાણું એક રાત્રિ અને એક દિવસ આ રીતે આપણે છોડી દેવાનું એટલે સરસ બધા જ મસાલા તેમાં પરફેક્ટ રીતે મિક્સ થઈ જતા હોય છે. તો ખૂબ સરસ મજાનું આ લીંબુનું અથાણું એકદમ તમને મેં પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે શીખવ્યું છે. અને લીંબુને 2 પ્રકારે આથવાની રીત પણ બતાવી છે. અને હવે તેને આપણે કાચની બરણીમાં આખું વરસ ભરીને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો જ્યારે વિન્ટરમાં આ લીંબુનું અથાણું ખાવ ને ત્યારે તો એટલું સરસ લાગે છે. અને ત્યારે લીંબુ પણ માર્કેટમાં ચોમાસાની સિઝન હોવાથી એકદમ સરસ આવી રહ્યા છે. તો આ રીતે તમે પણ એકદમ સરસ મજાનું લીંબુનું અથાણું હવે ઘરે બનાવો અને માર્કેટમાંથી ખરીદવાની જરૂર નથી. જો રેસીપી ગમી હોય તો વધુમાં વધુ શેર કરી દેજો, લાઇક અને કોમેન્ટ આપી દેજો. તો ફરી મળીશું. આવજો.